नमस्कार। गुजरात में सत्तावार रीते चोमासु बेसी गयु, परंतु अमुक विस्तारों में ए चोमासु अति भारे वरसाद एटले के रौद्र स्वरूप धारण कर्यु। अनेक जगह गुजरात मध्य गुजरात की जो बात करें तो अत्यारे झरमर झरमर वरसाद चाली रह्यो छे, परंतु जो सोमनाथ साथ ज कच्छ द्वारका आ बधा विस्तार की जो बात करिए तो त्या अत्यारे मेघ तांडव जेवा दृश्यों सर्जाया छे। त्रण जे नदियों छे आ विस्तार माथी वहती नदियों तलाला सूत्रापाड़ा अने हिरण नदी अत्यारे तोफानी बनी छे। गांडा तूर जेवा जे दृश्यों छे आप अत्यारे जे दृश्यों अमारी पाछळ जोई रह्या छो ते गीर सोमनाथ ना दृश्यों छे। अनेक जग्याए आ त्रण नदी ज्यारे पोतानुं रौद्र स्वरूप धारण कर्युं होय त्यारे सोमनाथनी अंदर पूर जेवी स्थिति नहीं परंतु पूर ज सर्जायुं छे तेवी रीतेना आ दृश्यो छे। जो कई कक्षाए आ नदी तोफानी बनी छे, अनेक जग्याए लोको संपर्क विहोणा बन्या छे, अनेक जग्याए लोकोने जीवन जीवानी पण अत्यारे कही शकावाय के समस्या पड़ी रही छे। हाल जे दृश्यो छे ते आज वर्षना एटले के 24 थी 48 कलाकनी अंदर बनेली जे घटनाओ छे तेना छे। क्या ने क्या लोग ने पार बांधवा पड़े एट्ल के पुल करवा पड़े, दीवाल करवी पड़े, अमुक जगह जे पानी घुसी रहा है आ त्रण नदियों तेने लईने जे नाळा पण करवा पड़े तेवी स्थिति सर्जाई छे। पूर जेवी स्थिति ज्यारे सर्जाती होय त्यारे केवी परिस्थिति थाय तेनो आपणे ख्याल ज हशे। अनेक जगह पूर आव्या हता अने ते दरमियान जे लोको संपर्क विहोणा थया हता, लोकोने रहेवानी साथे साथे ज्यारे बे त्रण माळना घर होय तेवा लोको क्यांक ने क्यांक अगासी पर चढ़ीने त्यां पण रात अने दिवस गुजारवानो समय आव्यो हतो, तेवा ज दृश्यो सोमनाथना मळी रह्या छे। सोमनाथथी जे आ समाचार मळी रह्या छे ते अगत्यना समाचार छे। 24 कलाकनी अंदर घटेली जे घटना छे, जे त्रण जेटली नदीओए पोतानुं रौद्र स्वरूप धारण कर्युं छे तेने लईने ज आ पूर जेवी स्थिति सर्जाई छे। उपरवासमां भारे वरसाद छे। गीर सोमनाथ मां तलाला सूत्रापाड़ा अने हिरण नदीए पोतानुं रौद्र स्वरूप धारण करतानी साथे ज पूर जेवा दृश्यो छे। क्यांक ने क्यांक जे आ सोसायटीओमां पण पाणी घुसी गया छे, लोकोने कही शकावाय के जीवन जीवानी तकलीफ पड़ी रही छे। आवता जता जे बाळको छे तेओना अभ्यासनुं तो पूछो ज ना, साथे वृक्षो पण धराशाया छे। लोको आजे अत्यारे डेम जेवुं बनावामां आव्युं छे ते डेम पर पण ओवरफ्लो थई अने अहींयाथी ज आ नदीओना पाणी शहेरोमां साथे ज सोसायटीओमां घुसी रह्या छे, त्यारे लोको धाबा पर चढ़ीने पण अत्यारे जीवन गुजरण करी रह्या छे। अत्यारे लोको एक वच्चे दोरડું बांधी अने एक रस्ताथी बीजो रस्तो क्रॉस करवाने प्रयत्न करी रह्या छे। हाल जे दृश्यो छे ते क्यांक ने क्यांक गूंथण समा पाणीमां लोको जीवन गुजारता होय, जे कही शकावाय के पोतानी ज जीवन बचावा माटे प्रयत्न करता होय तेवा दृश्यो छे। रस्तो जे वच्चे छे ते रस्तो तो देखातो ज नथी, कारण के बन्ने कांठे ज्यारे नदीओ वहेती थई होय तेवा दृश्यो होय तो रस्ता परथी पसार थवुं मुश्किल छे, ते स्वाभाविक बाबत बनी गई छे। हाल जे दृश्यो जोई रह्या छो, क्यांक ने क्यांक चोमासा दरमियान जे सरीसृप प्राणीओ छे ते लटार मारवा निकळता होय छे। वडोदरा शहેરમાં પણ આવી ઘટના ઘટી છે, પરંતુ સોમનાથમાં સોસાયટીઓમાં મગર જોવા મળ્યા છે અને તે પણ ક્યાંક ને ક્યાંક ફસાયેલા મોટા મહાકાય મગરો જોવા મળતા હોય ત્યારે સ્વાભાવિક બાબત છે કે લોકોમાં એક ભય સર્જાયો છે। ત્યારે આ જે તમામ દ્રશ્યો છે તે ગીર સોમનાથના છે। ગીર સોમનાથથી અમારી સાથે એક સંવાદદાતાને જોડવા માટે પ્રયત્ન કરીશું, વિશેષ માહિતી તેઓની પાસેથી જ લઈશું કે હાલ શું તૈયારી છે। આ પૂરના દ્રશ્યો છે, પરંતુ પૂર જ કહી શકાવાય કારણ કે સોસાયટીના રહેણાંક વિસ્તારોમાં પાણી ઘૂસ્યા છે, બે બે ત્રણ ત્રણ માળ જેટલા લોકોના મકાનો ડૂબી ગયા છે। આવવા જવામાં કહી શકાવાય કે લોકોને તકલીફ પડી રહી છે, અગાસી પરથી નીચે ઉતરવાનો વારો નથી આવતો, અનેક તકલીફો છે। પરંતુ ત્યાંના જે સંવાદદાતા સાથે વિશેષ વાતચીત કરીશું તો કદાચ વધારે ખ્યાલ આવશે કે શું પરિસ્થિતિ છે। આપની સમક્ષ અમારા સંવાદદાતાને જોડવા પ્રયત્ન કરીશું, વિશેષ ગીર સોમનાથ લઈને માહિતી મેળવીશું, કેવા પ્રકારના દ્રશ્યો છે, કેવા પ્રકારની તૈયારીઓ છે તેને લઈને પણ વાત કરીશું। નમસ્કાર જી, બોલીએ। હા મહેશભાઈ, હાલ અત્યારે સોમનાથની જો વાત કરીએ તો સોમનાથમાં ઉપરવાસમાં ખૂબ વરસાદ વરસવાને કારણે જે ત્રણ જેટલી નદીઓએ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, જેને લઈને જે ઘણી બધી તકલીફો પડી રહી છે અને પૂર જેવા દ્રશ્યો સર્જાયા છે, પૂર જ કહીએ તો ખોટું નથી, શું કહેવા માંગશો? હાલની સોમનાથની શું સ્થિતિ છે?
જી ચોક્કસ તે જણાવું તો મોડી રાતથી જ જે ભારે વરસાદ પડી રહ્યો હતો ત્યારે વાત કરવામાં આવે તો જે હિરણ ડેમ છે તેના 7 દરવાજા ખોલવામાં આવ્યા હતા તેમના કારણે જે વેરાવળ તાલુકાના જે સોનારિયા સૌની અને જે તાલાડા તાલુકાના જે ગામડાઓ છે તેમાં જે હિરણ ડેમના જે દરવાજા ખોલ્યા હતા તેના કારણે જે હિરણ નદીનું પાણી છે તે ગામમાં ઘૂસ્યું હતું તેમના કારણે જે ગામમાં જે પશુઓ બાંધેલ હતા ખાસ કરીને તેમના જે મૃત્યુ થયા છે અને વાત કરવામાં આવે તો પરિસ્થિતિ પણ હજી ગંભીર છે જે પાણી ઓસરે ત્યારબાદ ખબર પડે કે કેટલા પશુઓના મોત થયા છે અને જે લોકોની ઘરવખરી પણ પલળી છે અને લોકોને માલ હાલીનું પણ ભારે નુકસાન છે જી જી હાલ તેઓ કહી રહ્યા છે કે 24 કલાકના વરસાદની અંદર જ આ સ્થિતિ છે. અનેક લોકો ઘરવિહોણા બન્યા છે, પશુઓ પણ તણાયા છે તેવી સ્થિતિ હોય તો આગામી દિવસમાં હજી ધોધમાર વરસવાની જ્યારે આગાહી છે ત્યારે મહેશભાઈ જે પ્રમાણે હજી આગામી દિવસોમાં 24 થી 48 કલાકમાં આ જ વિસ્તારમાં ભારે વરસાદ વરસવાની આગાહી છે તો એનડીઆરએફની ટીમો કઈ કક્ષાએ અત્યારે સતર્ક છે? જે વાત કરવામાં આવે તો વેરાવળ તાલુકામાં 20 થી 22 ઇંચ વરસાદ પડ્યો છે ત્યારે સુત્રાપાડામાં પણ 20 થી 22 ઇંચ 23 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તાલાડા તાલુકામાં પણ 13 થી 14 ઇંચ વરસાદ પડ્યો છે ત્યારે કોડીનાર તાલુકાની વાત કરવામાં આવે તો તેમાં પણ 10 થી 12 ઇંચ વરસાદ પડ્યો છે. ત્યારે સ્થિતિની વાત કરવામાં આવે તો અત્યારે વેરાવળ અને ખાસ કરીને સુત્રાપાડા તાલાડાની સ્થિતિ ખૂબ જ ગંભીર છે. ત્યારે વાત કરવામાં આવે તો અનેક ગામડાઓ છે તે હાલ બેટમાં ફેરવાયા છે અને ખેડૂતોની વાત કરવામાં આવે તો ખેડૂતોનો પાક પણ સંપૂર્ણ નિષ્ફળ જાય તેવી સ્થિતિ સર્જાય છે. ત્યારે ખેતરો પણ બેટમાં છે. ત્યારે વાત કરવામાં આવે તો જે તંત્રની વાત કરવામાં આવે તો તંત્ર દ્વારા છે તે કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે જે જામનગર થી એનડીઆરએફ ની ટીમો છે તે બોલાવવામાં આવી છે પણ હજી સુધી જે ટીમો છે તે પહોંચી નથી, પરંતુ સ્થાનિક જે ફાયર વિભાગની ટીમો છે અને જે તંત્ર છે તે હાલ અમુક ગામડાઓમાં પહોંચ્યા છે. ત્યારે જે લોકોના ઘરમાં વાત કરવામાં આવે તો જે ઘર વખરી છે તે પલળી ગઈ છે અને ભારે નુકસાનીનો લોકો સામનો કરી રહ્યા છે. જી જી બિલકુલ મહેશભાઈ, આપે જણાવ્યું કે હજી સુધી એનડીઆરએફ ની ટીમો પહોંચી નથી, પરંતુ આગામી દિવસોમાં જો ભારે વરસાદ વરસે તો તંત્ર દ્વારા કોઈક પ્રકારની સૂચનાઓ આપવામાં આવી છે કે તંત્ર દ્વારા કોઈ પ્રકારના પગલાં લેવામાં આવ્યા છે શું? જે વાત કરવામાં આવે તો તંત્ર દ્વારા જે ડેમના દરવાજા ખોલવામાં આવ્યા હતા ત્યારે જે આજુબાજુના નિશાણવાળા જે ગામડાઓ છે તેમને સૂચિત કરવામાં આવ્યા હતા, પરંતુ અચાનક રાત્રિના સમયે જે દરવાજા ખોલવામાં આવ્યા છે. મહેશભાઈ, દરવાજા ખોલતા પહેલા ગામના લોકોને સુરક્ષિત કરવા માટે જ કોઈ પ્રકારની સૂચના આપવામાં આવી હતી? જે સૂચના આપવામાં આવી હતી, પરંતુ જે અમુક લોકો છે તેમની પાસે જે સૂચના ન પહોંચી હોય તેમના કારણે જે તેમના માલ ઢોર છે તે સારી જગ્યા પર તેઓ દ્વારા સ્થળાંતર ન કર્યું હોય તેમના કારણે જે રાત્રિના સમયે મોડી રાત્રે જે દરવાજા ખોલવામાં આવ્યા હતા તેમના કારણે અચાનક જ પાણી આવી જતા છે, માલ ઢોરને છે તેના મૃત્યુ થયા છે અને લોકો છે તે છત પર બેસીને તેઓએ રાત ગુજારી હતી. જી મહેશભાઈ, અત્યારે હાલ જે દ્રશ્યો છે તે સોસાયટીમાં પણ પાણી ઘૂસ્યા છે અને અહીંયા જે 4-વ્હીલ કાર છે તે ટોટલી ડૂબી ગયેલી છે તેવી સ્થિતિ આપ અનેક જગ્યાએ સર્જાય છે, તેના વિશે પણ વિશેષ માહિતી અમારા દર્શક મિત્રો સાથે શેર કરો. જે વાત કરવામાં આવે તો વેરાવળમાં જે સોનારિયા ગામ આવેલું છે ત્યાં જે અમુક વાહનો પણ તણાયા છે. રાત્રિના જે ભારે વરસાદ પડ્યો હતો તેમના કારણે જે નીચે પડેલા વાહનો છે તે ડૂબી ગયા છે અને વાત કરવામાં આવે તો સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે છે તે પણ સંપૂર્ણ બંધ છે, તેમાં પણ પાણી ફરી વળ્યા છે. ત્યારે વાહન વ્યવહાર અત્યારે બંધ છે અને લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જી બિલકુલ દર્શક મિત્રો, મોડી રાત્રે જે પ્રમાણે આ નદીઓના નાળા ખોલવાની સાથે જ અનેક લોકો ઘરવિહોણા બન્યા છે અને પૂર જેવી સ્થિતિ સર્જાય છે તેની જો વાત કરીએ તો અત્યારે અમારી સાથે સ્પાર્ક સ્ટુડિયોના લાઈવ પેજ પર દર્શક મિત્રો આપ પણ આપણા ક્વેશ્ચન પૂછી શકો છો. આ જે સમગ્ર ઘટના છે તે સોમનાથની છે, સોમનાથમાં પૂર જેવી સ્થિતિ સર્જાય છે. હાલ 24 જ કલાકના વરસાદમાં આ સ્થિતિ છે તો આગામી દિવસોમાં કદાચ 48 થી 72 કલાકમાં ધોધમાર વરસાદ વરસે, નદીઓએ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે જેને લઈને જ આ સ્થિતિ સર્જાય છે. અમારી સાથે અમારા સંવાદદાતા જોડાયા છે, તેમણે વિશેષ પણ માહિતી આપી છે. મહેશભાઈ, આગામી દિવસોમાં કદાચ હજી પણ વધુ વરસાદ વરસે, સંપર્ક વિહોણા તો અત્યારે ગામ થયા જ છે, પરંતુ
જો પૂર જેવી સ્થિતિ અત્યારે સર્જાય છે, પરંતુ પૂર આવે ત્યારે કયા પ્રકારના પગલાં લેવાની જે અત્યારે તંત્રની તૈયારીઓ છે, તૈયારીઓ વિશે જો વાત કરીશું તો આપ દર્શક મિત્રો સાથે વિશેષ માહિતી શેર કરો. જે વાત કરવામાં આવે તો જે તંત્ર દ્વારા છે તે પહેલાથી જ આવા વરસાદની જે આગાહી કરવામાં આવતી હોય છે ત્યારે તૈયારીઓ કરી લેવામાં આવતી હોય છે. પરંતુ જે વરસાદ તો પડ્યો, પરંતુ જે ડેમના દરવાજા જે ખોલવામાં આવ્યા તેમના કારણે જ આ જે વિસ્તાર છે તેમાં ભારે નુકસાન થયું. જે પાણી જે ઘરોમાં ઘૂસ્યા હતા તે ડેમ છે, હિરણ નદી આવેલી છે, તેમના પાણી ઘૂસવાના કારણે જ જે આ પશુઓના મોત થયા. ત્યારે તંત્રની વાત કરવામાં આવે તો જે આવો જે સ્થિતિ સર્જાય ત્યારે લોકોને જે સરકાર દ્વારા જે સાયક્લોન બનાવવામાં આવ્યા છે તેમાં તેમનું સ્થળાંતર કરવું જોઈએ. પરંતુ તંત્ર દ્વારા તે પણ જે નિશાણ વાળા વિસ્તારો છે તેમાં લોકોનું સ્થળાંતર નતું કરવામાં આવ્યું, તે પણ એક લોકોમાં સર્જાશે. ત્યારે વાત કરવામાં આવે તો જે તંત્ર છે તેમને સાવચેતીના પગલા ભરવા જોતા હતા, પરંતુ તો હાલ અત્યારે જે પ્રમાણે સોમનાથ ની જો વાત કરીએ તો સોમનાથ માં આ પ્રકારે દ્રશ્યો સર્જાયા છે, અને તે જ પ્રકારે આખે આખા ટ્રેક્ટર ફોર વ્હીલર બધું જ તણાઈ રહ્યું છે. લોકોની ઘર વખરીને પણ જાજુ નુકસાન થયું છે. મોડી રાત્રે જે દરવાજા ખોલવામાં આવ્યા છે નદીઓના તેને લઈને જે આ સ્થિતિ સર્જાય છે. દર્શક મિત્રો અમારી સાથે જોડાતા રહો, આ જ પ્રકારની ગીર સોમનાથથી મળતી માહિતી અમે લાઈવ તમારી સાથે શેર કરીશું. મહેશભાઈ આપનો ખૂબ ખૂબ આભાર દર્શક મિત્રોને માહિતી આપવા બદલ. જી સર જી. ગીર સોમનાથમાં અત્યારે પૂર જેવી સ્થિતિ છે, ત્યારે જે 3 જેટલી નદીઓના છે કહી શકાય કે મહારૌદ્ર સ્વરૂપ ધારણ કરતાની સાથે અનેક જે ગામો છે શહેરો છે ત્યાં આ લોકો સંપર્ક વિહોણા બન્યા છે અને ક્યાંક ને ક્યાંક ઘણું બધું નુકસાન પણ થવા પામ્યું છે. આ જે દ્રશ્યો છે તે સોસાયટીમાં પણ આ નદીઓના પાણી ભરાયા છે, લોકોને ઘર વખરીને પણ નુકસાન થયું છે, પશુઓ પણ તણાયા છે તેવી માહિતી મળી રહી છે. આવી જ માહિતી સાથે જોડાતા રહો સ્પાર્ક ટુડે ન્યૂઝ સાથે. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.